અમે જિંદગીને સવારીને બેઠા તમે આવશો એવું ધારીને બેઠા અમે જિંદગીને સવારીને બેઠા તમે આવશો એવું ધારીને બેઠા ફક્ત તમારા એક દિલને જીતવા અમે આખી દુનિયા હારીને બેઠા કોઈ તમારી આંખોમાં રમતું હશે કોઈ તમારી આંખોમાં રમતું હશે કોઈ તમારી વાતોથી હસતું હશે ખુદની ખુશીની ચિંતા ના કરતા યારો ખુદની ખુશીની ચિંતા ના કરતા યારો કેમ કે કોઈ તમારા માટે પણ મંદિરમાં નમતું હશે કળિયુગમાં સૌથી વધારે જરૂર હોય તો એ છે મા બાપના આશીર્વાદની કળિયુગમાં સૌથી વધારે જરૂર હોય તો એ છે મા બાપના આશીર્વાદની કારણ કે જીવનની બે જ કરુણતા છે એક તો મા બાપ વિનાનું ઘર અને ઘર વિનાના મા બાપ અને મા બાપ જીવનમાં બે વખત તો જરૂર રડે છે મા બાપ જીવનમાં બે વખત તો જરૂર રડે છે એક તો દીકરી ઘર છોડે ત્યારે અને દીકરો તર છોડે ત્યારે અને એટલે જ હું કહું છું કે ભગવાનને ભજવાતી માં નથી મળતી પણ માને ભજવાથી ભગવાન જરૂર મળે છે કે ઉની ઉની ખીચડીમાં નાખ્યું મેં તો દહી ઉની ઉની ખીચડીમાં નાખ્યું મેં તો દહી અલ્યા ઘણી બધી જોઈ પણ તારા જેવી નહીં હવે શાયરીની બાબત હોય હું પાછળ રહું મેં ફટ દઈને જવાબ આપી દીધું કે ઉની ઉની ખીચડીમાં નાખ્યું મેં તો દહી ઉની ઉની ખીચડીમાં નાખ્યું મેં તો દહી અલ્યા હું તારી બોન ને તું મારો ભાઈ આજની આ દુનિયામાં કેટલું ઝેર છે આજની આ દુનિયામાં કેટલું ઝેર છે ન જાણે લોકોને મારાથી શું વેર છે મારી કબર પર લીલું ઘાસ જોઈને કહે છે મારી કબર પર લીલું ઘાસ જોઈને કહે છે કે આને તો મર્યા પછી પણ લીલા લહેર છે જિંદગી એવી ના જીવો કે કોઈ ફરિયાદ કરી જાય જિંદગી એવી ના જીવો કે કોઈ ફરિયાદ કરી જાય પણ એવી જીવો કે ફરી યાદ કરી જાય અને જે ગમે તેની માટે ગમે તેવું ના બોલો પણ ગમે તેવું બોલો પોતાની સ્ટાઇલ બિંદાસ હોવી જોઈએ પોતાની સ્ટાઇલ બિંદાસ હોવી જોઈએ दुनियानी नजर तुम्हारा पर होवी જોઈએ કામ એવા કરો જીવનમાં કે ખુદા પણ કહે કે આ માનવીની જગ્યા તો જન્નતમાં જ હોવી જોઈએ હસીન તુમ હો તો બુરે હમ ભી નહીં હસીન તુમ હો તો બુરે હમ ભી નહીં મહેલો મે તુમ હો તો સડકો પે હમ ભી નહીં પ્યાર કરકે કહેતા હે شادی સુદા હું प्यार करके कहता है शादीशुदा शुदा हूँ कान खोल के सुन लो कुआरे हम भी नहीं चलो तो चालो साथे मड़ी सब भगवान ना वारस बनी चालो साथे मड़ी सब भगवान ना वारस बनी जाइए पर शरत बस छे कि सब प्रथम मानस बनी जाइए मानस बनी जाइए तो मित्रों આજે આપણે ઘણી બધી વાતો કરી અને એક વાત હજુ હું કહેવા માગું છું કે જ્યારે નાનપણમાં ઘડીકમાં બધું ભૂલી જવાય છે જ્યારે નાનપણમાં ઘડીકમાં બધું ભૂલી જવાય છે ત્યારે દુનિયા કહે છે કે યાદ રાખતા શીખો નાનપણમાં ઘડીકમાં બધું ભૂલી જવાય છે ત્યારે દુનિયા કહે છે કે યાદ રાખતા શીખો અને ઘડપણમાં બધું યાદ આવ્યા કરે છે ત્યારે આ જ લોકો કહે છે કે ભૂલતા શીખો આ દુનિયા પણ ગજબ છે તો આજે તમામ દર્શક મિત્રો શ્રોતા મિત્રોએ આટલી બધી શાયરીઓ સાંભળી છે તો મને એવું લાગે છે કે મારા શ્રોતા મિત્રોમાં નાના નાના છોકરાઓ પણ કાંઈક તો સાંભળતા જ હશે હવે બિચારા એ લોકોને દિમાગમાં કાંઈ ઉતર્યું નહીં હોય અહીંયા તો ખૂબ જ નાનો છોકરો પણ બેઠો છે અને એની એક જ ફરમાઈશ છે તો मारा तमाम नाना नाना बाड़क मित्रों माटे पर हूँ एक बे शायरी कहवा मांगू छू नाग बोला नागिन से मेरे गले में तेरे प्यार का फंदा है तो नागिन बोली नाग से कि मेरा ख्याल छोड़ दे मेरा बॉयफ्रेंड तो ऐना कंडा है एनी साथे साथे हजु एक बार के जंगल में सपेरा बीन लिए बैठा है जंगल में सपेरा बीन लिए बैठा है सांप और भी कमीना है वो दूरबीन लिए बैठा है एक हसीना पे निगाहें ठहरी थी, एक हसीना पे निगाहें ठहरी थी झील से भी गहरी थी एक हसीना पे निगाहें ठहरी थी उसकी आंखें झील से भी गहरी थी थक गया मैं प्यार का इजहार करते करते ફેર પતા ચલા કે વો તો બહેરીથી હું આટલી બધી શાયરીઓ કરું છું ને તો એક પ્રેક્ષક મિત્રો મારી જોડે આવ્યો અને મને કહે છે કે તમે આટલી બધી શાયરીઓ કરો છો આજે મેં પણ તમારા માટે એક શાયરી લખી રહ્યો હું શું વાત છે સંભળાવો ખરી તો કહે છે કે ઊની ઊની ખીચડીમાં નાખ્યું મેં તો દઈ ઊની ઊની ખીચડીમાં નાખ્યું મેં તો દઈ એટલે ઘણી બધી જોઈ પણ તારા જેવી નહીં હવે શાયરીની બાબત હોય હું પાછળ રહું मैं ही फटदाई ने जवाब आपी दीदू कि ऊनी ऊनी खींचड़ी में नाख्यू मैं तो दई खिचड़ी माख्यू मैं तो दई अल्हा हूं तारी बोन न तू मारो भाई इश्क मुहब्बत तो हजारों करते हैं गमे जुदाई से वो सभी डरते हैं इश्क मुहब्बत तो हजारों करते हैं गमे जुदाई से वो सभी डरते हैं हम तो ना इश्क करते हैं ना मुहब्बत करते हैं सिर्फ अपने दोस्तों की एक मुस्कुराहट पे मरते हैं तो आप सभी यूं ही मुस्कुराते रहें और अपना प्यार मुझ पर यूं ही जताते रहें, उसके लिए आप सभी का खूब खूब धन्यवाद કોઈને પ્રેમની ખબર નથી હોતી તો કોઈને પ્રેમની અસર નથી હોતી કોઈને પ્રેમની ખબર નથી હોતી તો કોઈને પ્રેમની અસર નથી હોતી બહુ ઓછાને મળે છે સાચો પ્રેમ આ જગતમાં પણ જેને મળે છે એને કદર નથી હોતી પણ આપ લોકોનું જે પ્રેમ અમને મળી રહ્યું છે એની અમને ખબર પણ છે એની અસર પણ છે અને એની ખૂબ જ કદર પણ છે અને એટલે જ તો હું કહું છું કે ભૂલવું તમને ક્યાં આસાન છે જે ભૂલે તમને એ તો નાદાન છે તમે તો વસો છો દિલમાં અમારા તમે તો વસો છો દિલમાં અમારા અને તમે અમને યાદ રાખો છો એ જ તમારું અહેસાન છે તો જબ शेर व शायरी की शुरुआत हो चुकी है तो आजकल के लवर्स के लिए भी मैं कुछ शेर सुनाना चाहती हूँ साल में जेंटल बनाती है एक, एक माँ मा जिस बच्चे को 20 साल में जेंटल बनाती, बनाती है एक लड़की उसे 20 मिनट में मेंटल बनाती है जी हाँ आशिक पागल हो जाते हैं प्यार में और बाकी कसर पूरी हो जाती है इंतजार में आशिक पागल हो जाते हैं प्यार में बाकी कसर पूरी हो जाती है इंतजार में मगर ये दिल रुबा नहीं समझती पानी पूरी खाती फिरती है बाजार में जी हाँ तो हवे आज ना आ लवर्स बात ले लो कायम बॉयफ्रेंड એની ગર્લફ્રેન્ડથી એક જ કમ્પ્લેન્ટ કરતો હોય છે કે તું મળવા કેમ નથી આવતી હવે આ લવર્સ મળશે નહીં તો હું જે આ બધી શાયરીઓ કરું છું એ સાંભળશે કોણ અને એટલે જ મારા વાલા ભાઈઓ માટે એક શાયરી કરું છું કે પ્યાર કભી ન કરના પરદેશી સે રોતે રોતે નૈના થક જાએંગે પ્યાર કભી ન કરના પરદેશી સે રોતે રોતે નૈના થક જાયંગે પ્યાર કરના હંમેશા પડોશી રોજ રોજ ખિડકી દર્શન તો હોયગે આજ કલ તો એક જ નજરમાં પ્રેમ થઈ જાય છે એક છોકરાને મારાથી પણ પ્રેમ થઈ ગયો ખબર નહીં ક્યાંથી મારો મોબાઈલ નંબર લઈ લીધું અને મને ફોન કરીને પ્રેમની વાતો કરવા લાગ્યો પછી તો એકદમ શાયરી મારવા લાગ્યો કે જાનું સૂતેલી હોય તો સપનું મોકલ અને જાગતી હોય તો યાદ મોકલ

और दुनिया के ये नजारे भी अब अच्छे नहीं लगते दिन में सितारे अच्छे नहीं लगते और दुनिया के ये नजारे भी अब अच्छे नहीं लगते कोई तो जाकर कह दो मेरे मम्मी पापा से कि अब हम कुंवारे अच्छे नहीं लगते आप पढ़ने लाख खुश थे ए। तमाम ऑडियंस ऑडिया साथो शांति जा તો કાયમ મેં જોયું છે પરણેલા પુરુષોમાં મેં એક વાત નોટ કરી છે જોઈને અફસોસ જ કરતા હોય કે કાશ થોડો રોકાઈ ગયા હોત તો સારું મોડલ હાથમાં આવી જાત પણ ખરેખર બહેનો આજે ભૈયા લોકો ચર્ચા કરે છે ને બહુ જોરદાર ચર્ચાઓ કરે છે એક વખત તો એક ભાઈ કહેતો એના કે યાર મારી પત્નીથી તો એવો કંટાળ્યો છું કે શું કરું તો એનો ભાઈબંધ કહે છે શું વાત કરે છે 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 યાર ભાભી તો તો દેવી દેવી પેલો કહે હું એ જ કહું છું કે દેવી છે પણ કોઈ લેતો જ નથી ને પછી તો ચર્ચા હજુ આગળ વધી પછી તો ચર્ચા હજુ આગળ વધી અને કહે છે કે આ પ્રેમિકા અને પત્નીમાં શું ફરક છે એમાંથી એક બોલ્યો

હવે આંસુ સારવાનો કોઈ અર્થ નથી ભલે હું હાર્યો ને તું જીતી પણ મારી હાર જેવો દમ તારી જીત માં નથી તને પામી શકું એવી કોઈ રેખા મારા હાથ માં નથી પણ નસીબદાર તું નથી કેમ કે તારા નસીબ માં હું નથી ફિદા છો તારી ચાલ પર તારા ગોરા ગોરા ગાલ પર ફિદા છો તારી ચાલ પર તારા ગોરા ગોરા ગાલ પર તારા બોલવાના તાલ પર ભલે પડે ને લાફો મારા ગાલ પર પણ કહી દઉં છું આખા ગામને કે નજર ના નાખતા મારા માલ પર ગમી તે મળતી નથી અને મળી તે ફાવતી નથી ગમી તે મળતી નથી અને મળી તે ફાવતી નથી ફાવી તેની સાથે મજા આવતી નથી અને મજા આવે તે કાયમ રહેતી નથી આનું નામ જ નોકરી તમે શું સમજ્યા છોકરી હવે તને જોવાનો કોઈ અર્થ નથી મને સમજી શકે એવું તારું દિલ નથી હવે તને જોવાનો કોઈ અર્થ નથી મને સમજી શકે એવું તારું દિલ નથી તું તર છોડ્યા કરે અને હું ચાહ્યા કરું એ વાત મને મંજૂર નથી